દાખલો 7 400 કે તાપમાને 5 લિટર કદના બંધ પાત્રમાં C12 વાયુનું દબાણ 4 બાર છે. જો તેનું દબાણ 5 બાર કરવું હોય તો તેનું તાપમાન કેટલા ડિગ્રી સેલ્સિયસ રાખવું જોઈએ? ઉકેલ. ગેલુસેકના નિયમ મુજબ P1/T1 = P2/T2, P1 = 4 બાર, P2 = 5 બાર, T1 = 400 K, T2 શોધવાનું છે. માટે T2 = P2 T1/P1 5 × 400/4 500 K. હવે small t degree Celsius capital T2 minus 273 500 minus 273 227 degrees Celsius. માટે C12 વાયુનું તાપમાન 227 degrees Celsius રાખવું જોઈએ.